मित्रों अपने धोरण सात गणित विषय चैप्टर नंबर एक पूर्णांक संख्याओ एनी चर्चा करी रही छे, जेमा आजे आपणे स्वाध्याय 1.1 एना प्रश्न नंबर 3 नी चर्चा करवाना छे। तो चलो आपणे शुरुआत करिए प्रश्न नंबर 3। चलो एनी रकम पहेला वाँची, एनी अंदर शुं कहेवामां आवे छे। तो के सोमवारे श्रीनगरनुं तापमान -5°C हतुं અને મંગળવારનું તાપમાન 2°C ઓછું થયું, તો મંગળવારે શ્રીનગરનું તાપમાન શું હતું? ચાલો પહેલા સોમવારે શું હતું ને એને આપણે લખી નાખીએ, પછી મંગળવારની ચર્ચા કરી। સોમવારે શ્રીનગરનું તાપમાન बराबर -5°C सोमवारे आटलू तापमान हतुं। हवे मंगळवारे शुं थयुं? तो के हवे मंगळवारे श्रीनगरनुं तापमान शुं थयुं? तो के 2°C ઓછું થયું। તો મંગળવારે થયું કેટલું? ટોટલ કેટલું થયું? 2°C ઓછું થયું છે। તો કે તેથી મંગળવારે શ્રીનગરનું તાપમાન કેટલું છે? તો કે બરાબર હતું કેટલું? તો કે -5°C હતું। આમાં શું ફેરફાર થયો? તો કે ભાઈ 2°C નો ફેરફાર થયો। શું થયું 2°C માં? તો કે ઓછું થયું। ઓછું થયું એટલે માઇનસ, જો વધી ગયું હોત તો એ કેવા આવત? 2, તો કે પ્લસ આવત। તો અહીંયા જો 5 કેવા? તો કે માઇનસ। 2 કેવા? તો કે માઇનસ। સરખી નિશાની છે એટલે શું થાય? તો કે સરવાળો થાય। તો 5 ને 2 = 7°C મોટાની નિશાની। તો મંગળવારે અત્યારે હવે કેટલું તાપમાન છે? તો કે મંગળવારે શ્રીનગરનું તાપમાન -7°C છે। હવે શું થાય છે? તો કે બુધવારે તાપમાન 4°C વધી ગયું છે। તો અહીં આપણે લખશું કે હવે બુધવારે તાપમાન 4°C વધી ગયું છે। તો બુધવારનું તાપમાન કેટલું હશે? તો અહીં આપણે લખશું કે તેથી બુધવારે શ્રીનગરનું તાપમાન બરાબર કેટલું હશે બુધવારે? તો કે હતું કેટલું? તો કે -7°C મંગળવારે હતું। આમાં શું ફેરફાર થયો? તો કે 4°C વધી ગયું। વધી ગયું એટલે 4 કેવા આવશે? તો કે પ્લસ આવશે। એક માઇનસ નિશાની, એક પ્લસ નિશાની, મોટામાંથી નાનું બાદ થાય અને મોટાની નિશાની। તો આપણને પ્રશ્ન પૂછ્યો છે કે બુધવારે આ દિવસે તાપમાન કેટલું હશે? તો કે તેથી બુધવારનું તાપમાન -3°C થાય। ચલો આ જ પ્રશ્નને આપણે પાછો સમજી લઈએ। સોમવારે શ્રીનગરનું તાપમાન -5°C હતું। મંગળવારે શ્રીનગરનું તાપમાન 2°C ઓછું થયું છે। ઓછું થયું એટલે થયું કેટલું? તો કે -5 હતું, એમાંથી ઓછું થયું, ઘટાડો થયો એટલે કેટલું થયું? તો કે -7 થયું। બુધવારે શું થયું? તો કે બુધવારે તાપમાન 4°C વધી ગયું છે। તો બુધવારનું સરેરાશ તાપમાન કેટલું થયું? તો કે -3°C થાય છે। આ હતો આપણો પ્રશ્ન નંબર 3। હવે જોશો આપણે પ્રશ્ન નંબર 4। પ્રશ્ન નંબર 4। એક વિમાન સમુદ્ર તટથી 5000 મીટરની ઊંચાઈએ ઉડે છે। પ્રશ્ન નંબર 4। એક વિમાન છે, એ સમુદ્રની જે સપાટી છે
આ સમુદ્રની સપાટી છે, આનાથી 5000 મીટરની ઊંચાઈ એટલે કે અહીંયા ઉડે છે. હવે શું કીધું છે? તો કોઈ એક ચોક્કસ બિંદુ પર આ વિમાન સમુદ્રની સપાટીથી, માની લો કે એક આ ચોક્કસ બિંદુ, હવે સમુદ્રની સપાટીથી શું કીધું છે? તો કે સમુદ્રની સપાટીથી 1200 મીટર ઊંડે નીચે તરતી સબમરીન ની બરાબર ઉપર છે, અહીં નીચે સબમરીન છે અને ઉપર વિમાન છે અને વચ્ચે સમુદ્ર છે. જો આવું છે, કેવી ઘટના કેવી છે એ આપણે જોઈએ. આ સમુદ્ર છે, એની ઉપર અહીંયા વિમાન છે અને નીચે એક્ઝેક્ટ એની નીચે કેટલી ઊંચાઈ એ વિમાન છે? તો કે 5000 મીટર. અને આની જ એક્ઝેક્ટ નીચે તમે અહીંયા જોવો એટલે સબમરીન છે. કેટલી નીચે છે? તો કે 1200 મીટર નીચે છે. તો આપણને શું કીધું છે? તો કે સબમરીન અને વિમાન વચ્ચેનું લંબ અંતર શોધો. અહીંથી માંડી અને અહીંયા સુધીનું આપણે અંતર શોધવાનું છે કે આ કેટલું થાય છે. તો આ ખાલી પ્રાથમિક તમને સમજવા પૂરતી આકૃતિ હતી. હવે જો અહીંયા તમારે શું કરવાનું છે? તો કે સમુદ્રની ઊંચાઈ એની જે કિનારી છે એને શું ધારી લેવાનું છે? તો કે ધારો કે 0 છે સમુદ્ર તટની ઊંચાઈ. ચાલો આ જ આકૃતિને હું અહીંયા દોરી નાખું છું એટલે તમને સમજાય કે આ સમુદ્ર તટ છે. આ 0 મીટર છે. અહીંયાથી ઉપર એક અહીંયા સરસ મજાનું વિમાન છે. કેટલું? તો કે 5000 મીટર ઊંચાઈ છે આ વિમાન. એની એક્ઝેક્ટ નીચે અહીંયા એક નીચે અહીંયા એક સબમરીન છે. એનું માપ કેટલું છે? તો કે 1200 મીટર એની નીચે છે. તો આપણે તો અહીંથી માંડી અહીંયા સુધીનું અંતર શોધવાનું છે. આ ટોટલ અંતર કેટલું થાય? તો આપણને ખબર પડી ગઈ 5 × 6200 મીટર થાય. પણ અને આપણે વ્યવસ્થિત લખવાનું છે. કેવી રીતે? તો કે સમુદ્ર તટની ઊંચાઈ 0 મીટર છે. ચાલો પેલો જ આપણો એ મુદ્દો આવશે. તો કે સમુદ્ર તટની ઊંચાઈ 0 મીટર છે. સમુદ્ર તટની ઊંચાઈ 0 મીટર છે. હવે શું છે? અને વિમાન સમુદ્ર તટથી ક્યાં છે? અને તેનાથી વિમાન 5000 મીટર ઊંચાઈએ છે. ક્યાંથી? તો કે સમુદ્રની જે ઊંચાઈ છે સમુદ્ર તટની, ત્યાંથી વિમાન 5000 મીટર ઊંચાઈએ છે. તો એનો મતલબ એવો કે વિમાન તેથી વિમાન અને દરિયાની સપાટી વચ્ચેનું અંતર, દરિયાની સપાટી વચ્ચેનું અંતર 5000 મીટર થાય. શું કારણ? તો કે ભાઈ અહીંયા જે સમુદ્રની દરિયાની સપાટી જે છે ત્યાંથી વિમાન 5000 મીટર ઊંચાઈએ છે. હવે બીજું શું છે? તો કે હવે સમુદ્રની સપાટીથી હવે સમુદ્રની સપાટીથી બારસો મીટર નીચે સબમરીન છે. સબમરીન ક્યાં છે? તો કે 1200 મીટર નીચે છે. તો એનો મતલબ એવો કે સપાટી અને સબમરીન એના વચ્ચેનું અંતર કેટલું છે? તો કે એના વચ્ચેનું અંતર 1200 મીટર છે. તો કે તેથી દરિયાની સપાટી અને દરિયાની સપાટી એટલે કે આ દરિયાની સપાટી અને સબમરીન વચ્ચેનું અંતર 1200 મીટર થાય. કારણ કે એનાથી 1200 મીટર નીચે છે તો એ અંતર કેટલું થાય? તો કે 1200 મીટર થાય. હવે આપણને તો પ્રશ્ન એવો પૂછ્યો છે કે હવે આપણને એવું કીધું છે કે વિમાન અને સબમરીન વચ્ચેનું અંતર, આ અંતર કેટલું થાય? અહીંથી માંડી અને અહીંયા સુધીનું કેટલું થાય? તો કે આનો અને આનો સરવાળો કરી નાખો. આ અંતર એટલે કયું છે? તો કે આ રહ્યું વિમાન અને દરિયાની સપાટી વચ્ચેનું અંતર.
क्यों अंतर छे तो के विमान अने दरियानी सपाटी वच्चे नु अंतर अने बीजू एनी अंदर उमेरवानुं छे क्यों तो के जो आई थी आया सुधी नु आपणे उमेर्युं भाई विमान थी दरियानी सपाटी सुधी हवे क्यों उमेरवानुं छे दरियानी सपाटी थी सबमरीन सुधी नु तो बीजू आवशे दरियानी सपाटी थी सबमरीन सुधी तो चलो आ केटलू हतुं तो के पांच बाकी नुं हतुं 1200 मीटर आनो सरवाळो करो एटले 6200 मीटर જો મિત્રો દાખલો એકદમ સહેલો છે અને ફટ દે જવાબ આવડી જાય એવું પણ છે પણ આપણે માર્ક મેળવવા માટે પૂરેપૂરો એને ગણવો પડશે ચાલો આપણે પાછો જોઈ લઈએ એક સમુદ્રની સપાટી છે એની બરાબર ઉપર એક વિમાન ઉડે છે સમુદ્રની સપાટીને આપણે 0 મીટર લીધી છે કે ભાઈ સમુદ્ર તટની ઊંચાઈ 0 મીટર છે હવે અહીંયાથી વિમાન ક્યાં છે તો કે વિમાન જે સમુદ્રની સપાટી છે અહીંયાથી 5000 મીટર ઊંચાઈએ છે સમુદ્રની સપાટી અને સબમરીન એના વચ્ચે નું અંતર કેટલું છે તો કે 1200 મીટર થાય છે તો આપણને પ્રશ્ન એ પૂછ્યો કે ભાઈ વિમાન થી લઈ અને સબમરીન સુધી નું ટોટલ અંતર કેટલું થાય તો કે આ અંતર શું છે તો કે વિમાન થી સમુદ્ર સુધીનું અને સમુદ્રની સપાટી થી સબમરીન સુધીનું એટલે ટોટલ અંતર કેટલું થાય છે તો કે 6200 મીટર નું થશે રેડી આ હતો આપણો પ્રશ્ન નંબર 4 હવે જોશો પ્રશ્ન નંબર 5 ચાલો પ્રશ્ન નંબર 5 એની અંદર શું કહેવામાં આવ્યું છે તો કે મોહન તેના બેંકમાં બેંકના ખાતામાં 2000 જમા કરાવે છે તો જમા કરાવેલ રકમ ને તમે કઈ રીતે દર્શાવશો ચાલો જમા કરાવે છે એટલે એનો મતલબ એને શેના વડે દર્શાવે છે તો કે ધન પૂર્ણાંકમાં દર્શાવાય છે ભાઈ આપણે લખશું કે બેંકમાં જમા કરાવેલી જમા કરાવેલ રકમને ધન પૂર્ણાંક અને ઉપાડેલ રકમને ઋણ પૂર્ણાંક વડે દર્શાવીશું આપણને પ્રશ્ન એ પૂછ્યો હતો કે તમે જે જમા કરાવેલ રકમ છે એને કેવી રીતે દર્શાવશો તો કે એને ધન પૂર્ણાંક ચાલો હવે શું કીધું છે ઉપાડ પછી મોહનના ખાતામાં કેટલી શિલક છે તે નક્કી કરો શિલક એટલે કે છેલ્લે કેટલા રૂપિયા બચે છે તો ચાલો એને જમા કરાવેલી રકમ કઈ હતી તો અહીં લખશું આપણે મોહને જમા કરાવેલ રકમ કેટલા જમા કરાવ્યા તો કે 2000 રૂપિયા એને આપણે સોના વડે દર્શાવશું તો કે પ્લસ વડે ઉપાડ્યા કેટલા તો કે મોહને ઉપાડેલ રકમ કેટલા ઉપાડે છે તો કે 1642 રૂપિયા એ ઉપાડે છે એટલે એને આપણે માઇનસ કરશું હવે શું પ્રશ્ન પૂછો છે તો કે એના ખાતામાં કેટલી શિલક વધે તો કાંઈ લખશું કે મોહનના ખાતામાં શિલક કેટલી વધે છે તો કે 2000 રૂપિયા હતા એમાંથી એને શું કર્યું તો કે 1600 રૂપિયા ઉપાડી દીધા સોરી 1600 ને 1642 રૂપિયા ઉપાડી દીધા છે સોરી મિત્રો 1642
तो हवे कितना दिए तो 2000 માંથી તમે 1642 બાદ કરી નાખો એટલે કે 358 રૂપિયા. તો હવે મોહનના ખાતામાં કેટલી શિલ્લક બાકી છે? તો કે મોહનના ખાતામાં 358 રૂપિયા શિલ્લક છે. ચાલો આખો પ્રશ્ન પાછો સમજી લઈએ. મોહન તેના ખાતામાં 2000 રૂપિયા જમા કરાવે છે, તેમાંથી 1642 રૂપિયા ઉપાડી દીધી છે. રકમમાં એવું કીધું છે કે જે ઉપાડેલી રકમ છે એને આપણે ઋણ વડે દર્શાવીએ છીએ. તો જમા રકમને તમે કેવી રીતે દર્શાવશો? તો કે જમા રકમને અમે પ્લસ વડે દર્શાવશું. પછી એક બીજું કહે, હવે છેલ્લે કેટલા એના ખાતામાં બાકી રહીએ છે, એટલે કેટલી બચત એનામાં છે? તો આપણે લઈશું 2000 માંથી 1642 ઉપાડી લીધા એટલે બાદ થઈ જાય, તો કેટલા વધે છે? તો કે 358 રૂપિયા અત્યારે મોહનભાઈના ખાતામાં પડેલ છે. રેડી, હવે જોશું આપણે પ્રશ્ન નંબર 6. ચાલો અહીંયા પ્રશ્ન નંબર 6 જે છે આવી આપણને એની અંદર રેખા દોરેલી છે. આગળ વધી આપણે તો કે અહીંયા રીટાબેન છે ને એ કાંઈક કામ કરે છે. શું કામ કરે છે? તો રીટા એ બિંદુથી પૂર્વ દિશા તરફ બી બિંદુ સુધી 20 કિલોમીટરનું અંતર કાપે છે. આ પૂર્વ દિશા એ બિંદુથી બી બિંદુ સુધી એટલે કે અહીંથી અહીંયા આવે છે, કેટલું અંતર કાપીને આવે છે? તો કે 20 કિલોમીટર. ચાલો રેડી, હવે તો કે બી બિંદુ એ અત્યારે અહીંયા પહોંચી ગઈ છે. હવે શું થયું? એ જ રસ્તે તે બિંદુ બી થી પશ્ચિમ દિશા તરફ એટલે અહીંથી પાછી આવે છે, પશ્ચિમ દિશા તરફ 30 કિલોમીટરનું અંતર કાપે છે. તો કે અહીંથી અહીંયા આવી અહીંયા પહોંચી ગઈ પણ 20 થી હજી માની લો કે અહીંયા ક્યાંક આવે છે. અહીંયા એક બિંદુનું નામ આપી દીધું સી. આ માપ કેટલું છે? તો કે 30 કિલોમીટર. ક્યાં સુધીનું? તો કે અહીંયા સુધીનું. અહીંયા અટકી જાય છે અહીંથી અહીંયા સુધીનો માપ. રેડી, ચાલો હજી આપણે પાછું સમજીએ. રીટા એ બિંદુથી પૂર્વ દિશામાં બી બિંદુ સુધી 20 કિલોમીટરનું અંતર કાપે છે. હવે બી બિંદુ એ છે અહીંયાથી પાછી એ જ રસ્તે આવે છે, કેટલું અંતર કાપીને? તો કે એ જ રસ્તે બિંદુ બી થી પશ્ચિમ દિશા તરફ 30 કિલોમીટરનું અંતર કાપે છે. જો પૂર્વ તરફ કપાયેલા અંતરને ધન પૂર્ણાંક દર્શાવવામાં આવે તો પશ્ચિમ દિશા તરફ કપાયેલા અંતરને તમે કેવી રીતે દર્શાવશો? ચાલો, આપણને ખબર છે પૂર્વ અને પશ્ચિમ બે દિશા કેવી છે? તો કે પરસ્પર વિરોધી દિશા છે. તો અહીંયા આપણે લખશું પૂર્વ અને પશ્ચિમ દિશા પરસ્પર વિરોધી છે. કેવી છે? તો કે એકબીજાની વિરોધી દિશાઓ છે. હવે તો કે જો પૂર્વ દિશા તરફ કપાયેલા અંતરને ધન ગણીએ, જો પૂર્વ દિશામાં કપાયેલ અંતરને ધન પૂર્વ દિશામાં ધન પૂર્ણાંક ગણીએ તો પશ્ચિમ દિશામાં કપાયેલ અંતરને પશ્ચિમ દિશામાં જે કપાયેલું અંતર છે તેને અંતરને ઋણ પૂર્ણાંક વડે દર્શાવીશું. ચાલો, તો હવે આપણે દર્શાવી દઈએ. ભાઈ પૂર્વ દિશામાં અંતર કાપ્યું છે એટલે આ 20 પ્લસ આવશે અને આ -30 આવશે, કારણ કે એ પશ્ચિમ દિશામાં કાપેલું છે. હવે શું કરે છે? તો કે રીટા એ બિંદુથી પૂર્વ દિશામાં રીટા એ બિંદુથી પૂર્વ દિશામાં
ए થી બી સુધીનું કેટલું અંતર કાપે છે? તો કે એ થી બી સુધી, એ થી બી સુધી એટલે કે કેટલું અંતર કાપે છે? તો કે પ્લસ 20 કિમી ચાલે છે, પ્લસ 20 કિલોમીટર ચાલે છે. હવે બી બિંદુ એ પહોંચી ગઈ છે. હવે શું કરે છે? તો કે હવે બેટા બી બિંદુ થી પશ્ચિમ દિશામાં, હવે રીટા બિંદુ બી થી પશ્ચિમ દિશામાં, હવે અહીંયાથી પાછી વળે છે. પશ્ચિમ દિશામાં ક્યાં સુધી જાય છે? તો કે પશ્ચિમ દિશામાં સી સુધી ચાલે છે. પશ્ચિમ દિશામાં સી બિંદુ સુધી ચાલે છે. એટલે અંતિમ અત્યારે ક્યાં છે? તો કે ચાલી, એટલે કે -30 કિલોમીટર ચાલે છે. હવે અત્યારે અંતિમ ક્યાં છે? તો કે આમ રીટા જે છે એનું, રીટાનું અંતિમ સ્થાન, અંતિમ સ્થાન કઈ દિશામાં છે? તો કે આ બાજુ પાછળની દિશામાં છે, એટલે કે પશ્ચિમમાં છે. અંતિમ સ્થાન ક્યાં છે? તો કે પશ્ચિમમાં છે. કેટલું છે? તો કે ભાઈ પ્લસ 20 કિલોમીટર ચાલી હતી, પછી શું થયું? તો કે આ બી બિંદુ એ પહોંચી, પછી તો કે અહીંયાથી પાછી આવે છે, ચાલવાનું ચાલુ જ છે, પણ અહીંયાથી પાછી આવી ગઈ, એટલે ઈ કિલોમીટર કેવો આવશે? તો કે માઇનસમાં આવશે. ચાલો આનું સાચું રૂપ આપો. તો કે 20 પ્લસ, એટલે પ્લસ નિશાની તો આપણે આગળ લખતા નથી, વધતે ઓછે ઓછા 30 કિલોમીટર. અલગ અલગ નિશાની, અલગ અલગ નિશાની એટલે મોટામાંથી નાનું બાદ થાય. તો કે 30 માંથી 20 જાય તો 10, અને મોટાની નિશાની કિલોમીટર. એટલે એનો મતલબ એવો કે છેલ્લે અંતિમમાં પશ્ચિમ દિશામાં 10 કિલોમીટર અંતરે હશે. મિત્રો, આપણે અંતરને ક્યારે માઇનસ ગણતા નથી, અહીંયા આપણે ખાલી સમજવા પૂરતું માઇનસ આગળ ગણેલા છે, ભાઈ પશ્ચિમ દિશામાં છે એટલે માઇનસ ગણેલા છે, બાકી અંતર ક્યારે માઇનસ હોતું નથી. આપણે ક્યારે એમ કહી હું 5 ડગલા પાછો જઈ લઉં, પાછો જઈ લઉં કહી, પણ માઇનસમાં ગયો એવું ક્યારે આપણે કહેતા નથી, બરોબર? તો રીટા અંતે એ બિંદુ થી ક્યાં હશે? તો કે પશ્ચિમમાં 10 કિલોમીટરે હશે. રેડી? આ હતો આપણો પ્રશ્ન નંબર 6. હવે જોશો આપણે પ્રશ્ન નંબર 7. ચાલો, આવું એક સરસ મજાનું આપણને કોષ્ટક આપ્યું છે, અને આની અંદર કાંઈક આપણને કહેવા માંગે છે. શું કહેવા માંગે છે? તો કે એક જાદુઈ ચોરસમાં, એક આ જાદુઈ ચોરસ છે, એમાં દરેક હરોળ, કોલમ અને વિકલમ, હરોળ એટલે આડી જે છે બધી, તેને કોલમ એટલે ઊભી છે, હરોળ કોલમ અને વિકર્ણ, વિકર્ણ એટલે આમ ત્રાસા, બે વિકર્ણ હોય ચોરસ છે એટલા માટે, વિકર્ણનો સમાન સરવાળો ધરાવે છે. આ બધાનો તમે સરવાળો કરો, ત્રણ કોલમ, ત્રણ હરોળ એટલે 6, બે વિકર્ણ 7 અને 8, આઠે આઠ વસ્તુનો તમે સરવાળો કરો તો એ સરવાળો સમાન ધરાવે છે. આપેલ ચોરસમાં કયો જાદુઈ ચોરસ છે તે નક્કી કરો. બે ચોરસ તમને આપ્યા છે, એ બે ચોરસમાં તમારે નક્કી કરવાનું છે કે આમાંથી કયો જાદુઈ ચોરસ છે, એક હશે ને એક નહીં, અથવા બે હશે અથવા બે નહીં હોય. આપણે ચેક કરવાનું છે કે કયો જાદુઈ ચોરસ છે. હવે છે એના માટે કઈ રીતે નક્કી થશે? તો કે જો બધાનો સરવાળો, ત્રણ હરોળ, ત્રણ કોલમ અને બે વિકર્ણ, આ બધાનો સરવાળો જો સરખો મળે તો આપણે કહી શકીએ કે એ જાદુઈ ચોરસ છે. ચાલો આપણે પહેલો દાખલાની શરૂઆત કરીએ. તો શું કરશું? પહેલી હરોળનો સરવાળો કરીએ. ચાલો પહેલી હરોળ એટલે બધી આડી લાઈનો આપણે
सरवाळो करिए तो के 5 वत्ता माइनस 1 वत्ता माइनस 4। चलो आनो सरवाळो करो जो तो के आया तो 5 छे એટલે એમ ને એમ અહીંયા 1 માઈનસ 4 માઈનસ 2 સરખી નિશાની એટલે સરવાળો તો કે 5 વત્તા સરખી નિશાની એટલે સરવાળો મોટાની નિશાની પ્લસ 5 માઈનસ 5 5 માંથી 5 જાય તો 0। ચાલો પહેલી હરોળનો સરવાળો કઈ રહી આપણને 0 મળ્યો એ જ પ્રમાણે હવે શું કરશું તો કે બીજી હરોળનો જોજો મિત્રો ખાસ જોજો બીજી હરોળનો સરવાળો ચાલો એનો સરવાળો કરીએ કઈ રીતે કરશું तो के माइनस 5 खास जोजो मित्रों वत्ता माइनस 2 वत्ता 7। चलो अँ 2 माइनस एने 2 ने भेगा कर नाखी 5 1 माइनस 2 माइनस 5 ने 2 7 तो के अँ आवे छे माइनस 7 अने छेले हता प्लस 7 7 माथी 7 जाय तो 0। चलो पहली हरोळ बीजी हरोळ बेना सरखा मळ्या छे એટલે બે માં આપણે કહી શકીએ નહીં જો બધા સરખા મળે તો આપણે કહી શકીએ તો ચાલો ત્રીજી હરોળનો સરવાળો કરીએ બીજી પછી ત્રીજી હરોળનો સરવાળો ચાલો જોવો જોઈએ તો કે 0 વત્તા 3 વત્તા માઇનસ 3 1 પ્લસ 3 અને 1 માઇનસ 3 એટલે તો ખબર પડી ગઈ 0 થાય ચાલો હરોળનું કામકાજ પૂરું થઈ ગયું હવે તો કે હવે કોલમનો વારો લઈએ चलो अहीं लखशुं आपणे पहेली कोलमनो सरवाळो चलो ई लईने चेक करिए के थाय छे के नहीं तो चलो पहेली कोलमनो सरवाळो तो के 5 वत्ता माइनस 5 वत्ता 0 1 प्लस 5 अने 1 माइनस 5 एटले बधुं थई जाय 0। चलो पछी बीजी कोलमनो करो जोईए बीजी कोलम नो सरवाळो आ बीजी कोलम तो के माइनस 1 वत्ता माइनस 2 वत्ता 3 1 माइनस 2 माइनस 2 ने 1 3 એટલે કે માઈનસ 3 વત્તા 3 3 માંથી 3 જાય તો 0। ઓકે મિત્રો લાગે છે એવું કે કદાચ બની શકે જાદુ છોરો હોય બધું 0 જ આવે છે। ચાલો પહેલી બીજી હવે કઈ કોલમ બાકી રહી તો કે ત્રીજી કોલમ ત્રીજી કોલમનો સરવાળો તો કે માઇનસ 4 વત્તા 7 વત્તા માઇનસ 3 બે જગ્યાએ માઇનસ એને ભેગા કરો તો કે માઇનસ 7 વત્તા 7 7 માંથી 7 જાય તો 0। ચાલો તો આટલી વસ્તુ એ નક્કી થઈ જશે તો કે ના શું શું ચેક કરવાનું એ આપણને કીધું છે બધી હરોળ બધી કોલમ અને વિકર્ણ હવે વિકર્ણ બે હોય તો ચાલો એમાંથી પ્રથમ વિકર્ણનો સરવાળો પ્રથમ વિકર્ણનો સરવાળો ચાલો ઈ સરવાળો કરવો જોઈએ તો કે 5 વત્તા માઇનસ 2 વત્તા માઇનસ 3 તો કે 5 વત્તા માઇનસ 2 વત્તા માઇનસ 3 તો કે 5 ઓછા 2 ઓછા 3 ઓછા 5 5 માંથી 5 જાય કે 0। ઓકે મિત્રો લગભગ આપણે એવું કહી શકીએ કે 99% લગભગ જાદુ ચોરસ હશે પણ 100% હજી કહી શકીએ એવું છે નહીં। શું કામ તો કે હજી એક બાકી છે બીજા વિકર્ણનો સરવાળો। ચાલો હવે ખબર પડશે જો એ સરવાળો 0 આવે તો આપણો જવાબ સાચો તો કે માઇનસ 4 વત્તા માઇનસ 2 વત્તા 0 બરાબર માઇનસ 6। માઇનસ 4 માઇનસ 2 અને 0 આ બીજો વિકર્ણ તો જવાબ કેટલો આવ્યો તો કે માઇનસ 6 આવ્યો ઇઝ નોટ ઇક્વલ ટુ 0। ઓકે મિત્રો વિચારો હરોળનો બધાનો 0 મળ્યો તો કોલમ 0 મળી હતી વિકર્ણ એક 0 મળ્યો તો આપણે 99% તો શ્યોર હતા પણ એવું ક્યારેય કરવાનું નહીં ગણિત વિષય છે મિત્રો છેલ્લે સુધી કમ્પ્લીટ ચેક કરવાનું જો છેલ્લું ચેક કર્યું ત્યારે ખબર પડી કે અહીંયા માઇનસ 6 થાય છે એનો મતલબ એવો કે આ જે પહેલી આકૃતિ જે છે એ જાદુઈ ચોરસ નથી છે એવું ક્યારે કહી શકીએ જો અહીંયા આપણને 0 મળ્યું હોય
કહી શકત કે આ જાદુઈ ચોરસ છે પણ અહીંયા મળ્યું નથી. કઈ રીતે ખબર પડશે? તો કે બધી હરોળનો સરવાળો કરવાનો, એ સરખો જવાબ આવવો જોઈએ. જો અહીંયા ઝીરો આવ્યો, માની લીધો કે પાંચ આવ્યો, તો બધે કેટલા આવવા જોઈએ? પાંચ જ આવવા જોઈએ. પછી પહેલી કોલમનો બધીનો સરવાળો કરવાનો, બે વિકર્ણનો સરવાળો કરવાનો, અને આ બધો સરવાળો સરખો મળે. ખાસ સાંભળજો મિત્રો, સરખો મળવો જોઈએ. જેટલો મળે એવું નથી કે ઝીરો જ મળવો જોઈએ, સરખો મળવો જોઈએ. માની લીધો કે પાંચ મળ્યો હોય અહીંયા તમને પહેલી હરોળમાં, બીજી હરોળમાં પાંચ મળે, ત્રીજામાં પાંચ મળે, પછી બધામાં પાંચ જ મળવો જોઈએ. જો ક્યાંય અલગ પડે તો જાદુ ચોરસ નથી, અને જો બધામાં સરખો મળે તો આપણે કહી શકીએ કે આપેલ ચોરસ કેવો છે? તો કે જાદુઈ ચોરસ છે. પણ અહીંયા એવું થતું નથી. ચાલો આ પેલો પ્રશ્ન મેં કર્યો છે અહીંયા, આનો જ આઈ હતો. ડબલ આઈ જે છે એ તમારે હોમવર્કમાં કરવો, હોમવર્કમાં કરવો એટલે તમારી જે પાકી બુક છે એમાં જ તમારે આ દાખલાને કરવાનો છે. પણ બને ત્યાં સુધી મિત્રો હોમવર્કના જે દાખલા છે એને પેન્સિલથી ગણો. કદાચ જો એમાં કઈ ભૂલ હોય, આપણે ડાઉટફુલ લાગે, તો આપણે પાછું સુધારી શકીએ. એટલા માટે બોલપેનથી લખો. તમે શ્યોર હોય તો તમે બોલપેનથી લખી શકો છો, પણ બને ત્યાં સુધી એની અંદર પેન્સિલથી દાખલા હોમવર્કના ગણવા. અહીંયા જે કઈ બાકીના તમને લખાયેલા છે એ બધું તમારે પાકી બુકમાં બ્લુ બે પેનનો ઉપયોગ કરી અને તમે લખી શકો છો. હવે પછી જયારે આપણે મળશું ત્યારે આની આગળની ચર્ચા કરીશું.